નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ હાર્દિક સ્વાગત કરું છું। હવે આપણે લાસ્ટ લેક્ચરમાં પણ આપણે જે પેરેગ્રાફ છે જે સમજ્યા, પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નો લાસ્ટ લેક્ચરમાં આપણે 3 પ્રશ્નો છે સમજાવ્યા હતા, એક પેરેગ્રાફ હવે આજે એના પછીનો પેરેગ્રાફ છે, આમાં પણ 4 પ્રશ્નો છે। પેલા પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોમાં શું હોય છે, સૌથી પહેલી વસ્તુ તમે છે એ પ્રશ્નને સમજો કે પ્રશ્ન શું કહેવા માંગે છે, બરાબર। કોઈ પણ પ્રશ્ન હોય ને પહેલા એને સમજવાનો, પછી એ પ્રશ્ન શું કહેવા માંગે છે એ ખાસ ધ્યાન રાખજો। જો એ પહેલો પ્રશ્ન શું છે કે what programs are running right now, what programs are running right now, કે હાલમાં કયા પ્રોગ્રામ ચાલુ છે। શું પ્રશ્ન છે, હાલમાં કયા પ્રોગ્રામ ચાલુ છે। હવે જો તમે ઈઝી જોઈ શકો, અહીંયા સુધી છે પાસવર્ડ, લોસ્ટિંગ, રેઝનમેન્ટ, 3 પ્રોગ્રામ ચાલુ છે। તમે લખી શકો, અહીંથી આન્સર તમે લખી શકો કે પાસ્ટ, હર્ડ, ચાહે કેપિટલ છે એટલે તમારે કેપિટલ કરવાનું, બરાબર। પાસ્ટ, હર્ડ આખું લખો ચાલે એક્સટેન્શન। પછી બીજું કયું ચાલુ છે, લોસ્ટિંગ, બરાબર, લોસ્ટિંગ, સોરી, લોસ્ટિંગ। પછી કયું ચાલુ છે, એન્ડ રેઝનમેન્ટ, એન્ડ રેઝનમેન્ટ। running આ 3 પ્રોગ્રામ ચાલુ છે। પછી લખું લખી શકાય રાઈટ નાઉ, એ 3 પ્રોગ્રામ છે ચાલુ છે, ઓકે। હવે એના પછી જો અહીંયા પ્રશ્ન છે, pick out the correct synonym, synonym એટલે શું થાય, સમાનાર્થી શબ્દ, શું થશે, સમાનાર્થી શબ્દ। pick out the correct synonym for interrupt, એટલે આ interrupt નો તમારે સમાનાર્થી શબ્દ છે એ ગોતવાનો છે from the following। અહીંયા અલગ અલગ શબ્દ નથી, એટલે આપણે ડાયરેક્ટ છે ઈ interrupt, interrupt એટલે દખલગીરી કરવી, બરાબર, અડચણ કરવી, અડચણ ફેલાવી। તો જો અહીંયા આ શબ્દ છે disrupt, એનો પણ મીનિંગ શું થાય, interrupt થાય। તો અહીંયા ખાલી આન્સર શું આવશે, disrupt, અને આ જે શબ્દ છે એનો પણ મીનિંગ શું થાય, ખલેલ પહોંચાડવું, અને interrupt નો પણ મીનિંગ શું થશે, ખલેલ પહોંચાડવું, બેનો મીનિંગ સેમ જ છે। એના પછી જો which programs will be erased and overwritten, કે કયા પ્રોગ્રામ છે એને ઇરેઝ કરવામાં આવશે, કયા પ્રોગ્રામ છે ઇરેઝ કરવામાં આવશે, which programs will be erased, બરાબર। તો જો અહીંયા છે love will automatically erase password, કોને ઇરેઝ કરી નાખશે, password। આપણે લખી શકીએ ને, the password will be erased, password will be erased, so the password will be erased and overwritten। પાસવર્ડ ને ભૂસવામાં આવશે અને એની પર કાબુ કરવામાં આવશે। ઓવરરાઇડ એટલે વસ્તુ થવું કાબુ। હવે જો એના પછીનો પ્રશ્ન છે, how will love remain permanent in your memory, the brain છે તમારી permanent memory માં કઈ રીતે રહેશે, માહિતી છે જો love will automatically erase password from your current operating system, બરાબર, it may remain in your permanent memory, બરાબર। તે રીતે રહેશે, ભાઈ જવાબ આન્સર શરૂ થઈ શકે કે love will automatically કોને yes કરશે, password, yes password
password from your current operating system. current operating system. तो આ હતા પ્રશ્નો પેરેગ્રાફ પરથી બરાબર. નેક્સ્ટ આપણે પ્રશ્નો છે નેક્સ્ટ લેક્ચરમાં આપણે સમજીશું. ઓકે, અત્યારે અહીં સુધી રાખીશું.